दोस्तों स्वागत है तमारू मारी चैनल न्यू गुजराती टेक में तमे जेवुं पोस्टरनी अंदर आपणा गणपति महाराजनी जे मूर्ति तमे जोई जे प्रकारे मैं पीएनजी नो यूज कर्यो छे तेवा पीएनजी हूँ आज तमने आपवानो छुं। तो दोस्तों विडियो शरू करे ते पहला जो तमे मारी चैनल पर नवा आव्या होय ने हजी सुधी मारी चैनल ने सब्सक्राइब ना करे तो तेने सब्सक्राइब करी लेजो, तेनी बाजुना बेल आइकन ने प्रेस करी लेजो जेथी करीने मारो नवो कोई विडियो अपलोड थाय तो तेने नोटिफिकेशन सौथी पहला तमने मळी जशे। तो सौथी पहला दोस्तों हूँ तमने पीएनजी बतावी दऊं कि आपणी पासे कया कया पीएनजी अवेलेबल छे। तो दोस्तों तमे जोई शकशो मैं अहींया लख्युं छे आ गणेश, तमे वांचाई रह्युं छे तमने दोस्तों આવી રીતે તમે લખી શકો છો। જે અલગ અલગ સ્ટાઇલથી મેં લખ્યું છે, અલગ અલગ કલરથી તે આ રીતે મેં લખ્યું હતું। તેમાં તમને સૌથી પહેલાં જે ગણેશજીની મૂર્તિ દેખાશે, ત્યારબાદ મેં અણને એક માત્ર અણે અને સ લખ્યો છે તે અલગથી મેં લખેલો છે। તો દોસ્તો જો તમે આ રીતે પણ લખી શકો છો। અને હવે તમને બતાવી દઈએ તે પીએનજી આપણી પાસે કયા કયા પીએનજી અવેલેબલ છે તમે જોઈ શકશો દોસ્તો। ખૂબ જ સરસ અને ખૂબ જ સારા છે, અહીં તમે જોઈ શકો છો। ખૂબ જ સુંદર લાગશે તમે દોસ્તો આનો યુઝ તમે તમારા સ્ટેટસમાં, તમારા પોસ્ટરમાં કે કોઈ પણ કંકોત્રી બનાવવામાં, કોઈ પણ જગ્યાએ તમે દોસ્તો આનો યુઝ કરી શકો છો। તમને ખૂબ જ ઉપયોગી નીવડશે આ પીએનજી, ઠીક છે દોસ્તો। તો ખૂબ જ સારા પીએનજી છે દોસ્તો, તમે જોઈ લો એક વખત, ત્યારબાદ દોસ્તો તમે આને ડાઉનલોડ કરજો। તો દોસ્તો જોઈ લીધા હશે તમે પીએનજી, તો હવે આપણે તેને ડાઉનલોડ કેવી રીતે કરવાના તેની વાત હું તમને કરી દઉં। અને દોસ્તો યુઝ કરતા તો તમને આવડે છે દોસ્તો, પિક્સલ લેબની અંદર તમારે તેનો યુઝ કરવાનો છે દોસ્તો। હવે તમારે તેને ડાઉનલોડ કેવી રીતે કરવાના છે તેની વાત કરી લઈએ। તો દોસ્તો આપણે આની જીપ ફાઇલ બનાવેલી છે અને તે જીપ ફાઇલ આપણી ટેલિગ્રામની ચેનલ ઉપર અપલોડ કરેલી છે। તો જે દોસ્તો મારે ટેલિગ્રામની ચેનલમાં હજી સુધી નથી જોડાયા તેઓ જોડાઈ જાય, ત્યાંથી તમને મળી જશે આપણી આ શ્રી ગણેશજીની પીએનજીની જીપ ફાઇલ, ઠીક છે દોસ્તો। તો હું તમને મારી ટેલિગ્રામની ચેનલ ખોલીને બતાવી દઉં। दोस्तों તમે જેવી આપણી ટેલિગ્રામની ચેનલમાં જોઈન થાવ છો દોસ્તો, ત્યારે તમે દોસ્તો જો આવું તમને ઇન્ટરફેસ દેખાશે, ત્યાં દોસ્તો અહીં તમને વંચાશે શ્રી ગણેશ પીએનજી જીપ ફાઇલ, ઠીક છે દોસ્તો। આવી જીપ ફાઇલ આપણે અહીં અપલોડ કરેલી છે। તો દોસ્તો તેને અનજીપ કરવા માટે દોસ્તો તમારી પાસે જેડ એચીવરની એપ્લિકેશન હોવી જોઈએ। તો દોસ્તો જેડ એચીવરની એપ્લિકેશન તમારી પાસે ના હોય તો તેને સૌથી પહેલાં પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો અને ત્યારબાદ ઇન્સ્ટોલ કરી અને પછી આપણે જે શ્રી ગણેશની જીપ ફાઇલ છે તેના પર તમે ક્લિક કરજો। તમે જેવું તેના પર ક્લિક કરશો એટલે તમારી સામે જેડ એચીવરનું ઓપ્શન આવશે। તો તમારે તે જેડ એચીવરના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે દોસ્તો। તો તમે દોસ્તો આ રીતે જોઈ શકશો આપણે તે ફાઇલ જેડ એચીવરમાં આ રીતે ખુલી જશે। ત્યારબાદ દોસ્તો તમે જોશો આની ઉપર એક મેં લોક લગાવેલો છે, મતલબ આની અંદર આપણે એક પાસવર્ડ સેટ કરેલો છે દોસ્તો। તો દોસ્તો પાસવર્ડ પણ તમને આપણી આ ટેલિગ્રામની ચેનલ ઉપર મળી જશે અને દોસ્તો અહીંયા પણ તમને હું જણાવી દઈશ, ઠીક છે દોસ્તો। તો હવે તમારે શું કરવાનું છે, સિમ્પલી આ 3 ડોટ્સ ઉપર ક્લિક કરજો, ત્યારબાદ આ મલ્ટી સિલેક્ટ ઉપર ક્લિક કરજો, ત્યારબાદ તમને જે ડબલ રાઇટ ક્લિક દેખાય છે ત્યાં ક્લિક કરી લેવાનું છે અને ત્યારબાદ આ સિલેક્ટ ઓલ કરી લેવાનું છે। ત્યારબાદ દોસ્તો તમે જુઓ નીચે તમને એક રાઇટ નિશાન દેખાય છે ત્યાં ક્લિક કરજો, ઉપરનું નિશાન દેખાય છે ત્યાં ક્લિક કરજો। ત્યારબાદ દોસ્તો અહીંયા તમે 3 ડોટ્સ ઉપર ક્લિક કરી ક્રિએટ ઉપર જઈ અને ન્યૂ ફોલ્ડર એક ક્રિએટ કરી લેજો। તો દોસ્તો હું અહીંયા મારે ક્રિએટ કરીને એક નવું ફોલ્ડર અહીં બનેલું છું જેમાં આપણે લખી લઈએ ગણેશજી, ઠીક છે દોસ્તો। મેં લખી લીધું ગણેશજી, ત્યારબાદ તેને કરી લો ઓકે, મતલબ મારું ફોલ્ડર અહીંયા ક્રિએટ થઈ ગયું છે। ત્યારબાદ દોસ્તો તમે જો આ નીચેનું એક તમને ઓપ્શન દેખાય છે ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક પાસવર્ડ માંગવામાં આવશે। તો દોસ્તો પાસવર્ડ તમને હું અહીંયા કહી દઉં, મારો પાસવર્ડ છે અહીં દોસ્તો તમે ધ્યાનથી જોજો 18111992, ઠીક છે દોસ્તો, આપણો પાસવર્ડ છે। આ પાસવર્ડ દોસ્તો તમને ટેલિગ્રામની ચેનલ ઉપર પણ મળી જશે, ઠીક છે દોસ્તો। તો ત્યારબાદ હવે આપણે તેને કરીશું ઓકે, એટલે તમારી બધી જ આપણી જે પીએનજી છે તે અનજીપ થઈને આપણી સામે આવી જશે, તમે દોસ્તો અહીંયા જોઈ શકશો, ઠીક છે દોસ્તો। તો આવી રીતે તમારે આ બધી પીએનજી અનજીપ કરીને તેનો યુઝ કરવાનો છે। તો જો દોસ્તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર નવા આવ્યા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લો, તમારો કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરો, ઠીક છે દોસ્તો। અને આપણે ટેલિગ્રામની ચેનલમાં જોડાવા તમને વિનંતી, કારણ કે આપણી નવી કોઈ અપડેટ આવે છે તે સૌથી પહેલાં હું ટેલિગ્રામ ઉપર જણાવું છું, એટલે તમે ટેલિગ્રામ ઉપર જોડાયેલા હશો તો તમને સરળતાથી માહિતી મળી રહેશે, ઠીક છે દોસ્તો। તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી આવજો, બાય બાય, સ્યુ, ટાટા।